ભાવનગરમાં પોલીસ જવાને પોતાના જ ત્રણ માસૂમ સંતાનોની નિર્દયતાપૂર્વક હત્યા કરી નાખતા હાહાકાર મચી જવા પામ્યો છે. ઘરકંકાસ જેવા સામાન્ય કારણથી ત્રણ સંતાનના ગળા કાપી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્રિપલ હત્યાના બનાવના પગલે ભાવનગર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. અત્યારે પોલીસ જવાનને પોલીસે હિરાસતમાં લઈ લીધો છે. પાષાણ હૃદયના માનવીના કાળજા કંપાવી દેનાર ક્રૂર ઘટના અંગે મળતી વિગત અનુસાર ભાવનગર શહેરના વિદ્યાનગર અધ્ય ઉદ્યોગ શાળા નજીક આવેલી પોલીસ લાઇનના 2017 વિંગ રૂમ નંબર 247 ખાતે રહેતા અને પોલીસ હેડક્વાર્ટર ખાતે આસાન કેન્દ્રમાં ફરજ બજાવતા સુખદેવ નાજાભાઈ શિયાળ નામના પોલીસ કોન્સ્ટેબલે તેના પત્ની જિજ્ઞાબેન સાથે છેલ્લા 1.5 વર્ષથી ઘરકંકાશ ચાલતો હતો. રવિવારે બપોરના સુમારે કોન્સ્ટેબલ તેના પત્ની અને ત્રણ સંતાનો સાથે પોતાના ઘરે હતો ત્યારે બપોરના 3 થી 3.5 કલાકના અરસામાં કોન્સ્ટેબલને માથે ખૂન સવાર થતાં તેણે ઘરના અન્ય રૂમમાં સૂઈ રહેલા તેમના પત્ની જિજ્ઞાબેનને બહારથી રૂમ બંધ કરી દે અંદર પૂરી દીધા હતા. ત્યારબાદ પોતાના જ બાળકો ઉપર ક્ષણભરની દયા ન કરી કોન્સ્ટેબલે મોટા દાંતડા વડે તેના માસૂમ સંતાન ખુશાલ શિયા ઉદ્વલ અને મનોનીતને ગળા કાપી નાખી ત્રણેયની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી હતી. ત્રણેય સંતાનના ખૂનથી હાથ રંગ્યા બાદ હત્યારા પોલીસ જવાન પિતા સુખદેવ શિયાળ ઘરની બહાર નીકળી દાદર પર જઈને બેસી ગયો હતો અને પોલીસે કંટ્રોલ રૂમમાં ફોન કરી સંતાનોની હત્યા કર્યાની જાણ કરી હતી. આ ઘટનાથી વાકેફ થતા ભાવનગર રેન્જ DIG અશોકકુમાર યાદવ, SP જયપાલસિંહ રાઠોડ, DYSP મનીષ ઠાકર, નીલમબાગ પોલીસ, LCB, SOG સહિતનો પોલીસનો સ્ટાફ ઘટનાસ્થળે ત્યાં દોડી ગયો હતો અને અત્યારે પોલીસ કોન્સ્ટેબલ સુખદેવ શિયાળની ધરપકડ કરી ત્રણેય બાળકોના મૃતદેહને PM અર્થે સર T હોસ્પિટલ ખસેડ્યા હતા. આ બનાવ અંગે જિજ્ઞાબેન શિયાળે તેના હત્યારા પતિ સુખદેવ શિયાળ સામે સ્થાનિક નીલમબાગ પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. નોંધનીય છે કે ઘરકંકાસના પળભરના આવેશમાં આવી પોલીસ જવાને ત્રણ સંતાનોની કરેલી નિર્દયતાપૂર્વકની હત્યાના કારણે પળભરમાં આખો પોલીસ પરિવાર વિખેરાઈ ગયો હતો. સમગ્ર જિલ્લામાં હાહાકાર મચાવનારી ઘટનાના પગલે પોલીસ તંત્ર સ્તબ્ધ બની ગયું હતું. આ ઘટનાના પગલે પોલીસ બેડામાં ભારે શોકની લાગણી પ્રસરી ગઈ હતી.